MS Paint માં આજે આપણે માઇક્રોસોફ્ટ કંપનીનો લોગો બનાવીએ. તો સૌથી પહેલા આપણે ઇન્ડિગો કલર લેશું, ત્યારબાદ રેક્ટેંગલ ઉપર ક્લિક કરીશું અને આપણે આવી રીતે એક રેક્ટેંગલ દોરીશું. રેક્ટેંગલ દોરાઈ જાય ત્યારબાદ લાઇન શેપ ઉપર ક્લિક કરીશું અને વ્હાઇટ કલર લઈ લેશું. ત્યારબાદ વચ્ચોવચ એક લાઈન અહીંયા આપણે ઇન્ડિગો કલર પૂરી દેશું પહેલા. ત્યારબાદ લાઈન ઉપર ક્લિક કરીશું ને વ્હાઇટ કલર પૂરી દેશું. વચ્ચોવચ એક લાઈન છે આવી રીતે ડ્રો કરી લેશું. એક ઊભી લાઈન અને એક આવી આ રીતે આડી લાઈન. જો વ્યવસ્થિત ન થાય તો કંટ્રોલ ઝેડ આપી અને લાઈન છે એ વ્યવસ્થિત આવી રીતે ડ્રો કરી લેવાની રહેશે. ત્યારબાદ એક આડી લાઈન આવી રીતે ડ્રો કરવાની રહેશે. ત્યારબાદ ફિલમાં જઈ અને પહેલામાં ઓરેન્જ, ત્યારબાદ ગ્રીન, ત્યારબાદ બ્લુ તો છે જ ઓલરેડી પણ આપણે સેજ લાઈટ રાખીએ અને છેલ્લો છે યલો. આટલો કલર ફિલઅપ કરવાનો. ત્યારબાદ અહીંયા જઈને ફિલ આવી રીતે આપી દેવાનું. આટલું થઈ જાય ત્યારબાદ એ ઉપર ક્લિક કરી અને અહીંયા વ્હાઇટ કલર લઈ લેશું અને અહીંયા દોરી લેશું અને લખશું માઇક્રોસોફ્ટ પ્રો. લખાઈ જાય ત્યારબાદ એને સિલેક્ટ કરી લેશું અને અહીંયાથી જુદા જુદા અક્ષરની સ્ટાઇલ છે, આમાંથી જે સ્ટાઇલ તમારે અક્ષરની રાખવી હોય એ સ્ટાઇલ ઉપર ક્લિક આપી દેવાની રહેશે. જુદી જુદી સ્ટાઇલમાં અહીંયા અક્ષર આપેલા છે, એમાંથી તમે જે સ્ટાઇલ રાખવા માંગતા હોય તે સ્ટાઇલ ઉપર ક્લિક આપી દેવાનું રહેશે. આવી રીતે. ત્યારબાદ ખાલી જગ્યા ઉપર ક્લિક કરો એટલે તમારે માઇક્રોસોફ્ટ કંપનીનો લોગો તૈયાર છે. થેન્ક યુ.